फ्रेंड्स केम छो। आज आपणे बनावीशुं दिवाળી स्पेशियल एकदम क्रिस्पी अने चटपटा बटेटाना गांठिया। आ गांठिया टेस्टमां खूब ज सरस लागे छे अने तेने बनाववा पण खूब ज सरळ छे। आ गांठियाने एक वखत बनावीने 10 दिवस सुधी स्टोर पण करी शकाय छे। तो चालो क्रिस्पी अने चटपटा बटेटाना गांठियानी रेसिपी जोई लईए। बटाकाना गांठिया बनाववा माटे मैं અહીં 4 मीडियम साइजना बटाकाने बाफी अने छोली लीधा छे। हवे आपणे बटाकाने मीडियम साइजनी छीणीथी छीणी लईशुं। वजन में जोईए तो बटाका 500 ग्राम जेटला छे। बटाकाने छीणवा खूब ज जरूरी छे एटले बटाकानो कोई मोटो टुकड़ो ना रहे अने एकदम सरस गांठिया माटेनो स्मूथ लोट बंधाय। फ्रेंड्स, तमने मारी रेसिपी सारी लागे तो आवी ज बीजी नवी रेसिपी जोवा माटे मारी चेनलने सब्सक्राइब करो अने बाजुमां आपेला बेल आइकन बटनने जरूरथी क्लिक करो जेथी आवनारा नवा विडियोनुं नोटिफिकेशन तमने तरत ज मळे। तो मैं અહીં બધા જ બટાકાને સારી રીતે છીણી લીધા છે। હવે આપણે તેમાં 1 કપ જેટલો કોર્નફ્લોર નાખીશું। વજનમાં જોઈએ તો 125 ગ્રામ જેટલો છે અને કોર્નફ્લોરની જગ્યાએ તમે ચોખાનો લોટ પણ નાખી શકો છો। સાથે આપણે તેમાં 200 ગ્રામ જેટલો મેંદો નાખીશું। હવે આપણે તેમાં મસાલા કરીશું। તો સ્વાદ મુજબ મીઠું, મેં અહીં 1 ચમચી જેટલું મીઠું ઉમેર્યું છે। સાથે જ તેમાં 2 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર પાવડર, સાથે અડધી ટેબલસ્પૂન સંચર પાવડરની જગ્યાએ તમે આમચૂર પાવડર પણ નાખી શકો છો અને 2 મોટી ચમચી જેટલો લીંબુનો રસ નાખીશું અને હવે બધું સારી રીતે પહેલા મિક્સ કરી લઈશું અને આનો લોટ બાંધી લઈશું। આ લોટ બાંધવામાં આપણને પાણીની જરૂર નહીં પડે। બટાકાના મોઈશ્ચરથી જ આ લોટ બંધાઈ જશે। જો તમારા બટાકા વધારે ડ્રાય હોય તો તમારે 2 થી 3 ચમચી જેટલો પાણીનો ઉપયોગ કરવાનો। આ લોટ વધારે ઢીલો પણ નહીં અને વધારે કઠણ પણ નહીં એ રીતનો બાંધવાનો છે। તો બટાકાના ગાંઠિયા માટે એકદમ સરસ લોટ બંધાઈ ગયો છે। આટલા લોટ બાંધવામાં મને 2 થી 3 ચમચી પાણીની જરૂર પડી હતી। હવે અડધી ચમચી તેલ નાખી લોટને આપણે થોડોક સરખો કરી લઈએ। તો તમે જોઈ શકો છો એકદમ સરસ સ્મૂથ લોટ બંધાઈ ગયો છે। હવે આપણે આમાંથી ગાંઠિયા બનાવીશું। તો અહીં આપણો એકદમ સરસ લોટ મસળાઈ ગયો છે। હવે તેમાંથી થોડોક લોટ લઈ તેને સિલિન્ડર જેવો શેપ આપી દઈશું। તો ગાંઠિયા બનાવવા માટે જે સંચો આવે છે તે લીધો છે અને ગાંઠિયા બનાવવાની જાળી લીધી છે। હવે આપણે સંચાને અને ગાંઠિયાની જાળીને સારી રીતે પહેલા તેલથી ગ્રીસ કરી લઈશું એટલે બટાકાનો માવો સંચા ઉપર બિલકુલ ચોંટશે નહીં અને એકદમ સરળ રીતે આપણા ગાંઠિયા પડી જશે। પછી સંચામાં જે બટાકાનો લોટ બાંધીને રાખ્યો છે તે થોડોક ભરી લઈશું અને સંચાને બંધ કરી લઈશું। સાથે જ મેં તેલને પણ ગરમ કરવા માટે મૂકી દીધું છે। આ ગાંઠિયા ટેસ્ટમાં ખૂબ જ સરસ બને છે તો તમે એક વખત જરૂરથી બનાવજો। તો આપણે જે તેલ ગરમ કરવા માટે મૂક્યું હતું તે પણ મીડિયમ ગરમ થઈ ગયું છે। આ રીતે તમારે થોડોક લોટ નાખીને ચેક કરી લેવાનું। તો ગાંઠિયા બનાવવા માટે આ રીતનું મીડિયમ તેલ ગરમ હોવું જોઈએ। તો હવે તેમાં સંચાની મદદથી ગાંઠિયા બનાવીશું। આ રીતે સંચાને ગોલ ફેરવતા જઈશું। ગાંઠિયા પાડશો ત્યારે આ રીતે તેલમાં બબલ આવશે એટલે હાથ થોડો ઊંચો રાખવાનો। આ રીતે ચપ્પુની મદદથી ગાંઠિયાને થોડાક છૂટા કરી લઈશું એટલે તે બરાબર ફ્રાય થાય અને કાચા ના રહે। હવે ગેસની ફ્લેમ મીડિયમ રાખીને આપણે ગાંઠિયાને ફ્રાય કરી લઈશું। આ ગાંઠિયાને તમારે તરત નથી ફેરવવાના, થોડાક તળાઈ જાય પછી જ તેને ફેરવીશું। આ રીતે થોડા થોડા ગાંઠિયા બનાવીને તળવાના। એકસાથે વધારે ગાંઠિયા નહીં તળવાના, નહીં તો ગાંઠિયા કાચા રહેશે। હવે એક સાઈડથી ગાંઠિયા થોડાક તળાઈ જાય પછી તેને ફેરવી બીજી સાઈડથી પણ તળી લઈશું। લગભગ આટલા ગાંઠિયા તળાતા 4 થી 5 મિનિટ જેટલો સમય લાગે છે। ગાંઠિયા થોડાક હલકા ગોલ્ડન બ્રાઉન કલરના થાય અને ઉપરથી ક્રિસ્પી થાય ત્યાં સુધી તળવાના છે। તો લગભગ 4 થી 5 મિનિટ પછી તમે જોઈ શકો છો આપણા એકદમ સરસ ક્રિસ્પી ગાંઠિયા તળાઈ ગયા છે। તો આપણે તેલમાંથી નિતારીને તેને પ્લેટમાં લઈ લઈશું। તો આ જ રીતે આપણે બીજા ગાંઠિયા પણ બનાવી લઈશું અને પહેલાં કહ્યું તે જ પ્રમાણે તમે ગાંઠિયા તેલમાં પાડશો ત્યારે આ રીતે બબલ આવશે એટલે હાથ તમારે થોડોક ઊંચો રાખવાનો જેથી કરીને તમારાથી દાઝી ના જવાય। ગાંઠિયા તેલમાં પડાઈ જાય પછી તમારે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની એટલે ગાંઠિયા એકદમ સરસ ફ્રાય થશે। આટલા ગાંઠિયા તળાતા લગભગ 4 થી 5 મિનિટ જેટલો સમય લાગે છે। તો અહીં બીજા ગાંઠિયા પણ તળાઈ ગયા છે તેને પણ આપણે પ્લેટમાં કાઢી લઈશું।
અને તમે જોઈ શકો છો એકદમ સરસ ક્રિસ્પી અને ચટપટા બટાકાના ગાંઠિયા બન્યા છે. ચાટ મસાલો ઉપરથી સ્પ્રિંકલ કરવાથી ગાંઠિયાનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. અને આ રીતે ગાંઠિયા થોડા ગરમ હોય ત્યારે જ તમારે તેની ઉપર થોડોક ચાટ મસાલો સ્પ્રિંકલ કરી લઈશું. ચાટ મસાલો સ્પ્રિંકલ કરવો બિલકુલ ઓપ્શનલ છે. આ ગાંઠિયા બાળકોના નાસ્તા માટે પણ તમે ફટાફટ બનાવી શકો છો. તો તૈયાર છે એકદમ સરસ ક્રિસ્પી અને ચટપટા બટાકાના ગાંઠિયા. અને આ બટાકાના ગાંઠિયાને તમે એરટાઇટ ડબ્બામાં ભરી 10 થી 12 દિવસ સુધી બહાર સારા રાખી શકો છો. તો આ દિવાળીમાં કાં તો બાળકોના નાસ્તા માટે આ ગાંઠિયા તમે જરૂરથી ટ્રાય કરજો. આજની રેસીપી તમને કેવી લાગી તે મને કોમેન્ટ કરી જણાવજો. રેસીપી ગમે તો આવી જ બીજી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. થેન્ક્સ ફોર વોચિંગ.